હાચવીને એટલું ધન ભેગું કર્યું. આ તમે આ કહી દેહો તો અમારી હવે રોજ ચોરી થાય. તો અમારા ચાના બંધાણી આવી ગયા, બેહી ગયા પલોઠી વારી. હાલો જો આજ અમને ટાઈમ મળ્યો છે નંદ ભજાઈને બેહીને ઘડીક વાર બેસવાનો. તો હાલો આવી જાવ બધાય ગરમ ગરમ ભજીયા ખાવા. કિલોમીટર પૂરા છે, હા બોલવાની હોય નથી. હાલો હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો હાલો, બ્લોગની શરૂઆત 6:30 વાગ્યાથી થઈ છે. તો હું ધારા બે તૈયાર થઈ ગયા છે. તો અમે ક્યાં જવાના છે તમે કહી દો જી કે ધારા કે હા કે તો હજી હમણાં ગયા હતા આપણે 5-6 દી પહેલા. પછી નથી ગયા એટલે અમારે જો 3-4 દી તો માન થાય. પછી અમને એમ થાય કે દી નામ કપિલ મમ્માને ઘેર નથી ગયા. તો આજે જવું છે કપિલની ઘરે. અને આજે છે ને તમારી યારે ગાયુંનો વિડીયો શેર કરીશ. તો હાલો, અત્યારે તો ગાયું દોવાની શરૂઆત થઈ ગઈ છે, કેમ કે ટાણું છે 6:30 વાગ્યાનું. તો ગાયું દોવાતી છે. તો હાલો હવે અમે જઈએ અને કપિલના ઘરનો વિડીયો તમારી યારે શેર કરીએ. અને સૌથી પહેલા તમને બધાને મારા અને મારા પૂરા પરિવાર તરફથી 100 પરબનો માસો એટલે કે દિવાસાની હાર્દિક શુભકામના. દશામાના વ્રતની પણ હાર્દિક શુભકામના, કેમ કે અમાસથી દશામાના વ્રતની પણ શરૂઆત થઈ જાય અને પરસોત્તમ માસની પણ શરૂઆત થઈ રહી છે. તો તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી પરસોત્તમ માસની પણ હાર્દિક શુભકામના. તો હાલો જઈએ કપિલની ઘરે, ત્યાં જઈને મળીએ અને અમારા ગોરધનને મળાવીએ કાધારા. ને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો આજે તમને વિડીયો જોવાની મજા આવશે. કા ઘણા દિવસ પછી હું આજ તમારી એરે છે ને ગાયુંનો બ્લોગ શેર કરવાની છું. આમ ઘણો ટાઈમ થઈ ગયો જાતા હોય પણ બ્લોગ તમારી એરે શેર ન થતો હોય. કા સાહેબ? તો હાલો તૈયાર જ છે તો નીકળીએ. તો આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને પણ મજા આવશે અને આ ધારાને મજા આવશે. કેમ કે વરાપ છે, જો વાતાવરણ ચોખ્ખું છે. આજે સવારે જ વરસાદ હતો, પછી બપોર પછી તો વરસાદ આવ્યો નથી. એટલે હિંમત કરી ગયા કે હાલો કપિલની ઘરે જઈ આવીએ. અને ધારા ખુશમ ખુશ, મામાને ઘરે જવાનું નામ પડે ને એટલે ધારા એકદમ ખુશ. હાલો તો જઈએ. જય શ્રી કૃષ્ણ જયેશભાઈ. શું છે એલોવેરા? હાલો એલોવેરા આવી ગઈ છે ને વાવવાની. પણ અત્યારે તમે જાય કપિલની ઘરે શું જોઈએ તમારે? બાપા અમારી ઘેરથી ધન ચોરી જાય. જો અમે અહીંયા હૈયા જ છે ને ધન ચોરી જાય. આમ જવું જોઈએ, ગમે ત્યાંથી લઈ લો. જો અમારા શેરીમાં અમારે જ આટલી છે ને ધનવેલ છે, કોઈને છે નહીં. કા સાહેબ? આ અમે છે ને જો જયેશભાઈ ચોરી કરવા આવ્યા. આમ ન હોય તો કેટલી ચોરી કરી જાય. સાઈડમાંથી ઓલી રગવારી લઈ લો જયેશભાઈ. આ બાજુ લટકતી હોય મૂળિયું દેખાતું હોય ને લઈ લો. હાલો તો મળ્યા. આ જો જયેશભાઈ આટલું ધન ચોરી જાય અમારે ત્યાંથી. પણ અમે કંગાળ થઈ જાય. હું તમારે ત્યાં લઈ જાય. અમે એક તો હાચવીને એટલું ધન ભેગું કર્યું. આ તમે આ કહી દેહો તો અમારી હવે રોજ ચોરી થાય. હા એટલે કહું કે અમારું ધન તમે લઈ જાવ છો. તો સાહેબ ધન લઈ ગયા હો જયેશભાઈ. કઈ હવે જેટલું લઈ જાવ એટલું વધારે થાય. કા સારું હાલો. જો દશામાના વ્રતની તૈયારી થઈ ગઈ છે અને જો મસ્ત દશામાની મૂર્તિ અને સાંઢળી પણ આવી ગઈ છે. કાલથી વ્રતની શરૂઆત થઈ છે. હાલો કંઈક આવી બજાર છે અત્યારની. સૂર્યનારાયણ જાય છે ઘરે. સૂર્ય અસ્તનો ટાઈમ થઈ ગયો છે અને જો અત્યારે આ ઉતાવળિયા નદીનું પાણી કેવું મસ્ત પાણી. દાદા હા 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 હા. જો અત્યારે અહીંયા વાહનની સાફ સફાઈ થાય કેમ કે પાણી એવું છે જોરદાર.
ફાઇનલી પહોંચી ગયા કપિલની ઘરે. કા ધારા દીદી? તો હાલો ઉતરો નીચે. ધીમેકથી ડોલા ખોલજો. ધારાને તો રમવામાં જ જીવ છે. આવ્યા ભેગી. હાલાલ દેલો તો ખોલ પેલા. એ ધીમે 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 ગાયું દોવાય, ગાયું દોવાય, ગાયું દોવાય. ગાયું દોવે. ખોલવા તો તેમાં તે ખોલે. આવે આવે હા આવ્યા તો ખરી. જય શ્રી કૃષ્ણ. મને ખબર હતી ગાયું દોવાનું ટાણું છે. ધારાબેન આપણા હિન્દોરે બેસી જાય, અવાજ નથી કરો. ગાયું દોઈ લેવા દે. હાલો તો ગાયું ધોઈ લઈ પછી નિરાંતે મળીએ. ગાયું ધોવાનું કામ હાલે. હાલો ફ્રેન્ડ, તો અત્યારે ગાયનું રૂટીનનું કામ હાલે છે. બસ આ એક જ ગાય છે દોવાની. અમે આવ્યા ત્યારે એક ગાય ધોઈને આ છેલ્લી છે. હવે બાકીનું બધાનું ગાયું ધોવાનું કામ થઈ ગયું છે પૂરું. અને હવે હું તમને છે ને આની થોડીક હાલત બતાવું કે ચોમાસામાં કેવી પોઝિશન હોય. માલઢોર રાખવા હેલા નથી. જો ચારે કોર છે ને માદણા જ પડ્યા છે. અને આ તો લગભગ મને એમ છે કે 3-4 દિવસનું તો વાહિંદું ભેગું થયું. અને જો કેટલું છે. આખા ફરિયામાં ક્યાંય પગ મુકાય એવી જગ્યા નથી. પણ ગમે એમ કરીને એડજસ્ટ કરીને અત્યારે બધી ગાયું રાખી જો. ને અત્યારે પછી છે ને દોઈને 2-4 ને તો બહાર કાઢી છે. કેમ કે અહીં ક્યાંય બેહવા જેવી જગ્યા જ નથી. આ વરસાદ એમને આટલા હેરાન કરી દીધા કે આ બધા એવડાવડા વાછડાને ક્યાં મૂકવાના. વરસાદના હિસાબે એક વાછડો મરી ગયો. આટલો જોરદાર વરસાદ થયો ને તો હવે શું થયું કંઈ ખબર નહીં. એક વાછડો મરી ગયો 2 દી પહેલાં. અને અત્યારે જો આ 2 ગાયો અહીંયા છે અને એક અહીંયા બાંધી છે, એક દોવે છે અને 2-3 ને હમણાં છોડી. એટલે 1-2 કલાક પૂરતી આને હમણાં છોડી મૂકશે. એટલે થોડુંક છે ને આ ઢારિયું એનું કોરું થઈ જાય ને બેહવા જેવી જગ્યા થઈ જાય. કેમ કે અત્યારે ક્યાંય કોરી ધૂળ કે માટી કંઈ મળે નહીં કે અહીંયા નાખીને કોરું કરે. આમાં બ્લોક ફિટ કરવાના છે પણ કંઈ વરસાદ વિરામ દેતો નથી અને કંઈ બ્લોક ફિટ થતા નથી. અડધામાં ફિટ થયા બ્લોક ને પછી બધું જો આમનામ છે. તો અડધું ઢારિયું થયું બ્લોકથી. અને જ્યાં ઓલા નાના વાછડા બાંધ્યા ને બધા બછુડિયા ત્યાં એટલામાં બધામાં બ્લોક નાખી દીધા. હવે આ બધામાં નાખવાના છે. પણ જો વરસાદ વિરામ લઈને તો આ કામ થાય ને ત્યારે કંઈ કામ થાય નહીં. તો હાલો ગાયું દોઈ લઈએ પછી બધાને મળાવું ને પછી મળીએ. સાહેબ જોઈ રાહ જોઈને બેઠા કા સાહેબ. ને ભવ્ય અને ગોરધન બે ગયા છે નાના ઘરે. કેમ કે ગાયું દોવાને ટાણે એ બેને ત્યાં મોકલવા પડે. અવાજ કરીએ ને તો ગાયુંનું નક્કી ન હોય કંઈ વટકે. આ તો આ ગાય હોજી છે ને એટલે તમારી યારે શેર કર્યું. હાલો મળીએ થોડીક વાર રહીને. ગાયુના રૂટીનના કામ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી. જય માતાજી. શું કઈ વરસાદ પાણી? આજ પોરો ખાધો જ ને. પણ મજા છે ને વરસાદની? આવું હોય તો મજા આવે. લીલા લહેર કા કેમ? બાકી આપણે રહેવાનું ને નહીં રહેવાનું કા? માંડવી વાવી કે સોયાબીન રામમોલ એમાં જીત થાય. આજ છે ને તમને આજ કપિલની જ વાણી તમને સંભળાવી છે. જેટલી થાય ને એટલી. રામ બાબા વાવ્યા. તમારે કપિલે રામ બોલ વાવ્યો. મોલ કા બોલું. હાલો જો હવે હમણાં ચા પાણી પીવું મસ્ત તાજા દૂધનો. પછી જા કપિલ દૂધ દેવા પછી બેસું કા નિરાંતે. હે જા ચોમાસાનું વેલાડું લાગી ગયું ઢોરને એટલે થોડોક દૂધમાંય કટોતી આવી ગઈ. એવું તો હાયલા રાખે. બતાવો છું આપણે માંદા પડીએ તો એને લાગે તો ખરી ને. હમણાં એકાદી પાછી વ્યાહન તો થઈ જાય. હાલો તો મળ્યા આવી ગયો ગદન. જય માતાજી. નહીં ના જ પડશે. ભવ્ય જય માતાજી. કેમેરો ચાલુ થાય ને એટલે અમારા ચાંગુ મંગુ બધાય છે ને આ એટલું બધું મોટું થઈને ઊંઘતા ઊંઘે અંજુ કોઈ વિડીયો કરો ને તું અહીંયા તો એક વાત તો તારો આઈફોન તો બતાવી કઈ ગઈ દીધો ઈ તો આવી ગઈ. તમે ગયા ફેરે તમારા ઠેલામાંથી ડબી નહોતી આપી મને. તને ખબર છે? હા આને દૂધ થઈ જાય. રસ થોડી ખો. મને તો નથી દેખાતી ક્યાંય છત્રી છે જ નહીં. હવે કોઈ નથી લઈ જતું.
ના રે ના, ક્યાં કોઈ લઈ દે? હા, ઈ તો કપિલની છે ને એક પકાની છે, તો તારી ક્યાં? ઈ પકાની. ચા જોયા ગોરધન બેસી જા હોઈએ. હાલો બધા આવી જાઓ, ગરમા ગરમ તાજા દૂધની ચા પીવા. તો ચા બની ગઈ છે અને જો અમાર ચાના બંધાણી આવી ગયા, બેહી ગયા પલોઠી વારી. એ ગોરધન, મને ચા દૂધ પીવા છે. કા મને દે ને તાળામાંથી થોડુંક. આ વાટકો છલકાઈ ગયો, જો તો ખરી. ચાનો કલર આવો છે બસ. હાલો તો ચા પી લઈએ, પછી મળીએ. નીચે પડી જઈશ તો આ તમે બે ભાઈઓ થઈને મને ઇન્ડોરે બેહાડીને કે કઈ કામ કામ કા કઈ લાડવો ખવડાવો. મુમેન્ટ આગળ લેવાના હોય. હાલો, જો આજ અમને ટાઈમ મળ્યો છે નંદ ભજાઈને બેયને ઘડીક વાર બેસવાનો, કે હજી થોડોક દી છે ને વરસાદ કામ નથી, નહીતર તો વરસાદ કામ જ હોય. ઘણી વાર ઉભા રહ્યો તો એક મિનિટ. હાલો તો કહો ને કે વર્ષા બોલતી કેમ નથી? તમારી જ્ઞાતિના છે તો એમ મોઢે પૂછી લ્યો. અમારી જ્ઞાતિના જ છે, પણ છે ને અમારા કપિલને એવો ગાંડો શોખ છે ને આવા મોટા મોટા ઇયરિંગ ને પહેરાવાનો. એકવાર તો કાન ઉતરી ગયા હતા, વરસાદ પાછા કાન વિંધાવ્યા, એટલે એવું લાગે પણ અમારી કાસ્ટના જ છે, બીજી જ્ઞાતિ નથી. હમણાં વાંચો તો કમેન્ટ આવ્યો કે તમારી ભાભી તમારી નાઈટના છે કે બીજી નાઈટના? ઈ છે ને એન ભાઈ જેવી છે, એટલે સાહેબ જેવી છે, બોલે ને તો પૂરું કરી નાખે. પછી અમે બેન ભાઈ છે ને વધારે બોલી એટલે તમને દેખાય. સમજી કે ઈ બેન ભાઈ હરખા છે. તો વાહ એમને હાલો, જો અમારે આ વરસાદના હિસાબે કપિલને આ દિવાલમાં આખી દિવાલમાં પાણી ઉતર્યું, કેમ કે કાચા મકાન છે ને એટલે આખી દિવાલમાં પાણી છે. અને વરસાદ જ્યારે બહુ હોય ને ત્યારે તો આ છે ને નીચે જે આ સો છે ને આપણે એમ કહીએ ને કે ધાબો, એમાંથી પાણી એરે, એટલે આ બધી દિવાલો ભીની છે અત્યારે. જો કાચા મકાન છે ને તો ચારેય બાજુ પાણી પાણી છે. અને અમારે 15 દિવસ ત્યાં વરસાદ કેવો હતો એ તો તમને ખબર છે. અરે કાલની તો તું વાત જવા દે. એટલે જો આ સેટી પડી ને એટલામાં કોરું રહે, આમ પાણી નથી પડતું, કેમ કે અમે રિપેરિંગ કામ તો ગયા વર્ષે કરી નાખ્યું હતું. આ જે વરણ બદલાવાનું હતું, ચાયરું હતું, નરિયા ચારવાનું ને બધું કામ થઈ ગયું હતું, એટલે વાંધો નહોતો. હા, જેમ તડકો પડશે ને એમ મોજ મૂકશે. નહીતર આ વખતે છે ને આ મકાનમાં રેવાય એવી પોઝિશન હતી નહીં. જો ગયા વર્ષે આ નરિયા નો ચાયરા હોત ને તો આ મકાન પડી જાય. હે હા, બિફોર જોઈમાં વયું જાત અમારા મકાન, પણ વાંધો ન આવ્યો. ભગવાનની દયા અને તમારા બધાના આશીર્વાદ કે નરિયા અગાઉથી છે ને ચારી લીધા, વરણ ચરાઈ ગયું ને એટલે થઈ ગયું રેડી. હવે જો આવી રીતના કામ હાલતું રહે ને કાગવર્ધન, તો આવતા વર્ષે કંઈક મકાન બનાવી લે. હું બિફોર જોઈ એ તો ઘરે કાયમી અમે સહન કરીએ. તઈએ આ બિચારા હાવ દુબરા થઈ ગયા, જતો ખરી વાવાઝોડું સહન કરી કરીને. સારું, કાંઈ વાંધો નહીં. મોટું વાવાઝોડું હા, એ જો હવે તમારી બેન આજ સાચું બોલી કે વજન મારો ઉતરે. હમણાં કેટલો આમ તો જો અત્યારે આ કુર્તી ઘાય ઘા જાય છે વજન. શું કરે દાડા? હિચકે? તો હાલો હું આવું, આપણે હિચકી. હાલો હાલો ફ્રેન્ડ, જો દૂધપાક બની ગયો છે, પણ હવે એને ઠંડો કરીને ખાવો. તો જો અમારા કપિલભાઈ જુગાડ કરે, ટોપિયામાં બરફના કટકા કરે, અને હવે એમાં છે ને આ દૂધપાકને મૂકવાનો છે ઠંડો કરવા. અમારે કપિલને તો જો સાંભળ્યું ને વર્ષા બોલી, અમારે કપિલની તો વાત ન થાય. વર્ષા જો હું વર્ષા બે અહીં બેઠી ને જોઈએ. હાલ હાલે મૂક. જ્યાં ગરમા ગરમ દૂધપાક, હવે એને ઠંડો કરીને ખાવો. કેમ કે ખાવો એટલે ઠંડો જ ખાવો, એમ ગરમ નહીં. બરફ કરીને આ ભરી દીધો ને સાઈડ. ઓહો,
હવે ક્યાં લેવા જાઓ નહીં રેવા દે હમણાં થઈ જાય આ ઠંડો નો થાય એટલે થઈ જાય તે તમારે ખાવું ઈ બધું થાકી જાવ મારે પોતાને ખાવું હે વરસાદ જોતો ખરી કેવો છે જોઈ લે એટલે અમે એમ કીધું કે અમારે ઠંડો વાળો દૂધ પાક ખાવું હે તો આ ભાઈ એટલી મહેનત કરી તો ઠંડો કરવો જ જોઈએ મારે કેવો છે જવજી ને પાછા તો એમ કે ખાવું બધું ને સારું હાલો તો હવે બસ ભજીયા બનાવવા છે દૂધ પાક ઠંડો થઈ જાય પછી બેસી જાય જમવા કામ થાય. હાલો ફ્રેન્ડ આવી જાઓ બધાય જમવા તો જો દૂધ પાક પૂરી ને ભજીયા ચટણી થઈ ગયા છે તૈયાર કા સાહેબ હા હાલો બધાય જમવા કા વ્યારા કરવા દૂધ પાક શું કઈ કપિલ મીઠે મોરો હે મીઠે મોરો છે ને તો હવે તું ખાઈ લે ને પછી દઉં આજે ચૂલે બનાવ્યો દૂધ પાક અને જો અહીંયા વરસા બનાવે છે ભજીયા તો હું ને વરસા બે પછી બેસું ગરમા ગરમ ભજીયા ને દૂધ પાક તો હાલો આવી જાઓ બધાય ગરમ ગરમ ભજીયા ખાવા અને ચૂલે બનેલો દૂધ પાક અમે જાઓ જુગાડ કર્યો છે ઠંડો કરવાનો અહીંયા ઠંડો થઈ ગયો ઠંડો કે નહીં કપિલ કે પેટમાં જઈને થઈ જ જાય પાછા આવીશું ફ્રીજ આવી જાય એવું છે હાલો તો હવે પાછી આપણે 15-20 દી પછી પાછી પાર્ટી હો અને આ પાર્ટી છે ને આ જો આ એરિંગ કરાવ્યા હતા ને આ એની છે દૂધ પાક પૂરી એટલે હાલો 15 દી પછી પાછું ફિક્સ છે કે અમારે પાછું આવવાનું છે પછી હવે દૂધ પાક નહીં હું કંઈક બીજું ફ્રીજ લેવાના કપિલ મામા કા સારું હાલો તો જમી લઈએ ને પછી મળીએ ચાલો હંતાઈ જમવા જો ચાલો ગરમા ગરમ ભજીયા દૂધ પાક ખાવા થયો છે 11:30 નો તો અમે આવી ગયા છે ઘરે અને ગોરધનથી હતાઈને નીકળવું પડે નહીતર ગોરધન અત્યારે વાહે થઈને રોવે નહીં જુદો કેમ કે જઈએ જાઉં ત્યારે એને આવવું જોઈએ મારે ભેગું ને એને રોવરાવીને આવવામાં મને મજા ન આવે એટલે એને ફોનમાં થોડીક વાર ગુજવાડ્યો ને અમે નીકળી ગયા કા ધારા તો હાલો ધારાબેનની નીંદર આવે છે ને મને જો નીંદર આવે છે આજ તો થાકી ગઈ સવારના ઘણા બધા એવા કામ હતા કે કર્યા તો આ તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી જય ભોલેનાથ અને ફરી એકવાર તમને બધાને દિવાસાની હાર્દિક શુભકામના આવજો ધારાબેન કિલોમીટર પૂરા છે હા બોલવાની હોય નથી હાલો બાય